શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. વેદવાણી મને જાણી શ્રી હરિવલ્લભ વિઠ્ઠલા, ચાર વેદનો અર્થ કહું શ્રી ભાગવત અમૃત કથા. ભગવાને શ્રી બ્રહ્માને કહ્યું, નારદજીએ તે સાંભળ્યું, શ્રી વ્યાસજીએ હૃદયે ધર્યું, સુખદેવજીએ પાઠે કર્યું. ધન્ય સુખદેવજી, ધન્ય પરીક્ષિત, જેને મુખે અમૃત ઝરે. શ્રી ભાગવત પૂરે સા કોટી કોટી જન્મના પાતક હરે. શ્રી વ્યાસ વલ્લભે કહી આ પુણ્ય કથા પ્રમાણ, તે આજ હું તુજને કહું વિચારી જુગતે જાણ. સમીક ઋષિ બેઠા વનની છાય, વાડી પલાઠી ધ્યાન ધરાય. મૃગ્યા રમવા ગયા પરીક્ષિત રાય, કળિયુગ આવે લાગ્યો તેને પાય. મને રહેવા આપો પ્રભુ ઠામ, એટલું કરો સેવકનું કામ. કનક ધ્રુત મદને હિંસા સ્થાન, તારે રહેવું જય એ ઠામ. એટલે મુગટમાં કીધો પ્રવેશ, ફરી બુદ્ધિ પરીક્ષિત નરેશ. ઋષિ સમાધિમાં ન દીધા માન, રાજા સમજ્યો એનું અપમાન. ડોકે નાખ્યો એક મરેલો સાપ, દીઠો શૃંગી પુત્રે દીધો સાપ. જેણે દુભવ્યા મારા તાત, એને સાતમે દિન પ્રભાત. દંસ મારશે તક્ષક નાગ, પ્રાણે નિશ્ચય કરશે ત્યાગ. શુણી પુત્રને તાત કહે વાત, કેમ દીધો રાયને તે શ્રાપ. સાતમે દિને ગુમાવે પ્રાણ, કરો રાયને વાત એ જાણ. આજ્ઞા લઈને તે શિષ્યો જાય, આવીને ઊભા સભામાંય. રાયે આવતા દીઠા ઋષિ રાય, આપી આસન બેસાડ્યા ત્યાંય. કીધા સ્વાગત દીધા માન, પૂછ્યા ક્ષેમ કુશળને કામ. મનુષ્ય મન છે દોય હલું ન આણસો રીસ નૃપ. આજથી સાતમે દિન દંશે તક્ષક નાગ અચૂક. તોય રાજાને ચડી ન રીસ, એણે શ્રાપ ચડાવ્યો શીશ. અર્ધ્ય પાત્ર લઈ કીધું પૂજન, સંતોષીને વડાવ્યા ઋષિજન. પછી રાયે તેડ્યા વિપ્ર અપાર, દાન દીધા વિવિધ પ્રકાર. મોતી માણેક હીરા સાર, મણિરત્ન મોંઘા ભંડાર. જન્મે જઈને સોંપ્યું રાજ, મંત્રીને સમજાવ્યા કાજ. રાજા પધાર્યા ગંગાને તીર, બેઠા આસન વાળી વીર. રાજા કહે સુખદેવજી મહારાજ, મને હરિકથાની કહો વાત. શુભ માર્ગ મુજને દેખાડો, જેથી મળે વૈકુંઠ રાય. એટલે સુખદેવજી બોલ્યા, તમે સાંભળો રાજન. સંભળાવું છું ભાગવત કથા, જો હોય તમારું મન. નિશ્ચય તમારું કરો દેહનું કલ્યાણ. અન્ન ઉદક પર હરો, ધરો હરિનું ધ્યાન. બ્રહ્માએ હરિની સ્તુતિ કરી, પૃથ્વી ગાય રૂપે અવતરી. સારંગધરને મન ચિંતા થઈ, દેવનું કારજ કરવું સહી. દેવલોકની સેવા સંભાળ, અવતર્યા પોતે થઈ ગોવાળ. કંસ ભગીની દેવકી સાથ, થયો વસુદેવનો વિવાહ. આપ્યા હાથી ઘોડા ખૂબ, ઉત્સવ ઉજવાયો દિન શુભ. બહેનને વડાવવા બંધુ જાય, એટલે આકાશવાણી થાય. કંસ ખૂટ્યો છે તારો કાળ, તને મારશે બેનનો બાળ. તારી બેન દેવકીનો વંશ, આઠમો તને મારશે કંસ. તારો ભાણેજ કરશે ધ્વંસ, તારા કાળનો એનામાં અંશ. કંસ રથેથી ઉતર્યો ને ખડગ લીધું હાથ. દેવકીનો સાહ્યો ચોટલો, કરવા મહા ઉત્પાત. વસુદેવ કંસને વિનવે, મહારાજ સાંભળો મારી વાત. લખ્યા લેખતે નહીં મટે, તમે સિદ્ધ કરો ઉચાટ. બહુ બહુ પ્રકારે વિનવ્યા, પણ કહ્યું ન માને કંસ. ત્યારે વસુદેવે વચન આપ્યું, તેને સોંપવા નિજ વંશ. બેડી જડી બેવને નાખ્યા કારાગૃહ મોજાર. કર્મ તણા ફળ ભોગવો, કરો ભાવિ ના વિચાર. થોડે સમય પુત્ર પ્રસવ્યા, ગઈ ખબર કંસની પાસ. કંસે મન વિચાર્યું, સિદ્ધ કરું આનો નાશ. સંતાન સાત શત્રુ નથી, છે આઠમો મુજકાળ. તો સાતને છોડી દઈ, હણીશ આઠમું બાળ. પણ નારદે કંસને કહ્યું, તું ભૂલે ભાવિ નિર્માણ. 56 કોટી યાદવ બધા છે શત્રુ તારા જાણ. વચન સુણી નારદ તણા, કંસે કર્યો નિર્ધાર. એક પછી એક માર્યા વસુદેવ કેરા બાળ.
સાત બાળ માર્યા બંધુએ, પડી આઠમાની ફાળ, આકાશવાણી સાંભળી એ કંસ કેરો કાળ. શ્રાવણ માસની અષ્ટમીની આવી એ મધરાત, દેવકીને દર્શન થયા શ્રી કૃષ્ણના સાક્ષાત. પાયે પદ્મ સોહામણા, મુખ તેજનો ઝળકાટ, રમણીય રૂપ દેવીએ શોભે અજબ વૈકુંઠનાથ. શ્રી બાલકૃષ્ણ બોલ્યા તમે સાંભળો માં વાત, તમ દુઃખ કરવા દૂર આજે અવતર્યા મધરાત. ગોકુળમને લઈ જાવ શ્રી નંદરાયને ઘેર, શ્રી જશોદાને પુત્રી અવતરી મુજ સાથ કરો હેરફેર. મને ત્યાં પડતો મૂકી પુત્રી લાવો તાત, કંસ મામાને કહેજો કે જન્મી છે પુત્રી જાત. વસુદેવ બોલ્યા કેમ કઠણ થાય કાજ, બંધન અમારા કેમ ખુલે પહોંચાય કેમ કરી આજ. બહાર દરવાજે ઊભા ચોકી કરે ચોકીદાર, અંધારી રાતે કેમ ઉગડે ભોગડવાસ્યા દ્વાર. એટલે શ્રી કૃષ્ણે કૌતુક કર્યું તૂટ્યા બેડીના બંધ, દ્વારપાળ લાગ્યા ઘોરવા થાય છતી આંખે અંધ. કરંડિયામાં સુવાડ્યા કૃષ્ણને વસુદેવે મૂક્યા શીર, ઝરમર વર્ષે મેહુલો જે વીજ ચમકે ગંભીર. શ્રી યમુના માએ માર્ગ દીધો થાય તરત બે ભાગ, વસુદેવ ચાલ્યા હરખથી સરિતાએ દીધો માર્ગ. નાગે છત્ર કીધા ફેણે દીધા ઓછાર, રખે ફોરા લાગશે જન્મ્યા શ્રી જગદાધાર. વસુદેવ ગોકુળ પહોંચ્યાને બદલી લીધા બાળ, કન્યાને લઈ પાછા ફર્યા પછી જાગ્યા રખેવાડ. કારાગૃહે બાળા રડી ગભરાયા ચોકીદાર, સંતાન પ્રસવ્યું દેવકીને એમ કહ્યા સમાચાર. કંસ આવ્યો દોડતો એને પડી પેટે ફાડ, એ આઠમું સંતાન નિશ્ચય લાવશે નિજકાળ. જ્યાં બાળ લીધું ઝૂંટવી દેખી વિસામણ થાય, આ કન્યાથી મોત મારું કેમ નિપજાવાય. પગ પકડીને અફાળ્યો દે પાપીના દિલમાં નહીં સ્નેહ, વીજળી થઈ આકાશે ગઈ જતા જતા એ કહેતી ગઈ. મને મારી શું હર ખાય તારો કાળ જીવે છે રાય, ગોકુળ ગામે ઉછરે બાળ કંસ થશે એ તારો કાળ. સાંભળી બેનને લાગ્યો પાય મેં તુજને કીધો અન્યાય, બંનેના બાળક માર્યા સાત એ મારો મોટો અપરાધ. કારાગૃહથી છૂટા કર્યા દુખડા બંનેના સૌ હર્યા, પછી વિચારે છે એકાંત ચિત્ત બન્યું એનું અશાંત. પોતાનો જીવે છે કાળ એને હૈયે પડી ફાળ, કેસી દૈત્ય કહે ન કરો ખેદ આણી આપીશ એનો ભેદ. કહો પૂતના રાક્ષસીને જાય કરે ગોકુળમાં બાળ હત્યાય. તોરણ બંધાયા નંદને દ્વાર ભજન કીર્તનને સોળે શણગાર, જન્મ્યો જશોદાને બાળકુમાર નંદરાજને હરખ અપાર. ગોપીઓ સૌ ટોળે મળી જુએ કુંવરનું મુખ વળી વળી, લાડમાં કુંવર મોટો થાય ગોવાળો સંગ રમવા જાય. ગોવાળો આવે ઉતાવળા શ્રી કૃષ્ણ વેણુવાય, ખેલે કૂદે ગાયો ચરાવે ગીત ગોપી ગાય. ગોપીઓ આવે મલકતી હૈયે અનેરો સ્નેહ, દહીં દૂધના છાટિયા છાટણા છટાઈ સારો દે. મહિની મટકું શિર ધરી ગોપીઓ ચાલી જાય, રોકે કનૈયો વાટમાં પછી દાણ લીલા થાય. રંગે રમે સૌ રાસલીલા કાન બંસી બજાય, ઘરકામ સૌ પડતા મૂકી રાધાને ગોપી જાય. ગોકુળના ગોવાળ સૌ મથુરામાં મહી ભરી જાય, કારણ કંસ રાજાની રાણીઓ એ દૂધ વડે નહાય. નંદ આવી વસુદેવને મળ્યા આખો તણા આંસુ ઢળ્યા, ક્ષેમ કુશળની પૂછી વાત કંસે માર્યા બાળક સાત. છાના મૃગલી ડગલા ભરે જળમાહી જેમ મીનજ ભળે, પૂતના માસી ભાલ્યા પ્રભાત ગોકુળના બાળકોની કરવા ઘાત. હૈયું હડાહડ ઝેરે ભરી ધવડાવવા કૃષ્ણને બેઠા ફરી, સોસ્યા પ્રાણતે સબ થઈ પડી સકટાસુર ત્યાં આવ્યો ચડી. કૃષ્ણ સૂતાતા જોડી માય પાટું મારી પૂરો કર્યો ત્યાંય, એ રીતે સકટાસુર હણ્યો ત્યાં મહિષાસુર બીજો ડર્યો. આકાશે મચાવ્યો ઉત્પાત ગોવિંદાએ કીધો ઘાત, એમ અસુરો માર્યા અનેક તોયે કંસે તજ્યો ન ટેક. ગર્ગચાર્ય આવ્યા ઘેર નંદે માન દીધા બહુ પેર,
દક્ષિણામાં દીધા બહુદાન, બળભદ્ર કૃષ્ણ પડાવ્યા નામ. ગોઠણીએ કાયા ઘસડાય, કાદવ ખરડિયા માટી ખાય, ક્ષણ ક્ષણમાં રૂપો બદલાય, મોટા નાના ઘડી ઘડી થાય. માના મન હરખે ભર્યા ને મુખ દીઠા વિકાસ, 14 ભુવન દેખાડ્યા થયા અચરજને ઉલ્લાસ. ફરીથી માનો છેડો સાથ, માયાનો નહીં પાર મપાય, રડવા માટે જીવ લલચાય, ચૂલે દૂધ ઉભરાયા જાય. ઉછરંગે સ્તનપાન કરાય, બોકી દઈ જસોદા હરખાય, ફોડે ગોળી માખણ ખાય, દૂધ દહીંની રેલ રેલાય. માખણિયા નહીં ઢોળો પુત્ર, એના પર ચાલે ઘરસૂત્ર, ડગમગતા હરી ડગલા ભરે, 14 લોકમાં એ સંચરે. ગોપીથી ફરિયાદ કરાય, બાંધે દોર નહીં બંધાય, જેમ જેમ બાંધવા કોશિશ થાય, તેમ તેમ દોરડી ટૂંકી થાય. વિષ્ણુ લોક બાંધ્યા નવ જાય, માયા પ્રભુની અજબ મનાય, માની ઉપર કરુણા કરી, જાણી જોઈ જાતે બંધાય. હરિદામોદર બાંધ્યા દામણે, કેશવ છાના છપના રડે, યમલાર્જુન બોલ્યા એમ, શ્રાપ નિવારણ કીધો કેમ. નંદ જસોદા કરે ઉચાટ, ગોકુળમાં થઈ રહ્યો ઉત્પાત, વૃંદાવન છે ઠામો ઠામ, આપણે જય કરીએ વિશ્રામ. સકળ વેલ જોડાવી કરી, રોહિણી જસોદા બેઠા મળી, માથે મુગટ ઝાકળ માળ, કંઠે શોભે વૈજયંતી માળ. કનકની ગેડી કૃષ્ણને હાથ, ગાયો ચારવા જાય સંગાત, રઘુનાથ આવ્યો પશુરૂપ, વચ્છાસુરનું લઈ સ્વરૂપ. નાઠી ગાયોને બીધા ગોપ, કૃષ્ણ માર્યું તેને ચોક, અઘાસુર આવ્યો અધર ચઢી, તૂટી પડ્યો ગરજી કડકડી. વજરદેહ મોઢું વિકરાળ, કૃષ્ણે આણ્યો તેનો કાળ, ગોવાળોનો ભાગ્યો ભય, વૃંદાવન કીધું નિર્ભય. કરવા ભક્ત જનોનો ઉદ્ધાર, અવતર્યા એ શ્રી દેવ મોરાર, દાળ દહીં દૂધ કરમદા, આદુ બીલી ભાત. યમના કાંઠે હરી જમે, ગોવાળોની સાથ, જમી જમાડે ફરી જમે, શોભે વૈકુંઠનાથ. બ્રહ્મા વાછરું હરી ગયા, એવી નિપજાવી સાર, બ્રહ્માએ કૌતુક જોયું, માટે સ્તુતિ કરી અપાર. એ છે અકળ સ્વરૂપ, કોઈના કલ્યાણ જાય, એ છે મોટા વિષ્ણુ, પારણ એનો પમાય. આ અપરાધ ક્ષમા કરજો, તમે છો દીન દયાળ, મોહન બજાવે મોરલી, ગાયો ચારવા ગોવિંદ જાય. આવ્યો ધૈનુક દૈત્યની જાત, કૃષ્ણે મારી એને લાત, એ તો ઉડીને ઉછળે આકાશ, એના નીકળી ચૂક્યા શ્વાસ. અજા મહિષી ગૌરી શાહી, ગોવાળ રૂપે આવ્યો પ્રલંબ ત્યાહી, મલ્લ મોટો એણે લીધો દાવ, બળદેવે કીધો મસ્તકે ધાવ. છૂટ્યા પ્રાણને થયો ઘૂઘવાટ, ત્યારે કંસને થયો ઉચાટ, કૃષ્ણ ગેડી દડાતે ખેલે, એક દાવ લે બીજો મેલે. આવ્યો કૃષ્ણ કનૈયાનો દાવ, માર્યો ફટકો કસીને લીધો લાવ, દડો ઉછળીને જળમાં ગયો, ગોવાળોને આનંદ થયો. શરત પૂરી કરવા તૈયાર થાવ, યમુનાજીમાં જઈને દડો લાવો, કૃષ્ણ ચડિયા કદમના ડાળ, મારી તે ઊંડા જળમાં ફાળ. ગોપ વિસ્મિત થઈ જોઈ રહ્યા, કોઈએ ખબર જઈ નંદને કહ્યા, યમના તીરસો ભેગા થયા, આંસુ ધારા આંખે ઉભરાય. કૃષ્ણ સંચર્યા તે પાતાળ, સૂતો મણિધર વિષધર કાળ, છંછેડીને સૂતો જગાડ્યો, અંગૂઠો તે મસ્તક લગાડ્યો. નાગણીઓનું કહ્યું ન માન્યું, યુદ્ધ જાણી જોઈને આણ્યું, ડંસ્યો સર્પે થઈને અધીર, થયા કૃષ્ણજી શ્યામ શરીર. કાળી નાગને કૃષ્ણે નાથ્યો, નાગણીઓના ડરને ઉથાપ્યો, કરે નાગણીઓ સ્તુતિ અપાર, બક્ષો હેવા તણ કૃષ્ણ મોરાર. કરે કાલાવાલા તે લક્ષ્મા લીધા, શરત કરીને સ્વામી છૂટા કીધા. પછી જડતી નીકળ્યા બહાર, ત્યારે થઈ રહ્યા જય જયકાર. દોડી ભેટ્યા જસોદા માત, ગોપ ગોપી થયા રડિયાત. કૃષ્ણ કથારસ કેટલા કહીએ, પાર પરાક્રમનો નવ લહીએ. દાવાનળ બુઝાવ્યો વનમાય, ગોવર્ધન તોડ્યો કરમાય. યમુનાપુરમાં ડૂબ્યા ગોવાળ, એમને ઉગારી લીધા ગોપાળ. વ્રત કાશીના સૌ કરો, પૂજા ગૌરી કુમાર. બેવ કર જોડી વિનવું, માગું કૃષ્ણ ભરથાર,
પીતાંબર અંબર ધરી ચડ્યો કદમને ઝાડ, જળમાં ગોપી વલવલે વસ્ત્ર આપો વૈકુંઠનાથ, દીન મુખે વિનંતી કરે જોડીને બે હાથ. વસ્ત્ર હરણ લીલા કરી ગોપ ગોપીની માયા હરી, યજ્ઞ થયો જાનીને ઘેર અન્ન થાય રામ શુભ પેર. જાનીએ ન જાણ્યો ધર્મ ઋષિ પત્નીએ જાણ્યો મર્મ, સકળ અન્નફળ આણી આલ્યા એ તો કૃષ્ણને મન ભાવ્યા. ગિરી ગોવર્ધનને ધાર્યો મદસુર અસુરનો ઉતાર્યો, ઇન્દ્ર તણા ઉતાર્યા માન ગાયા ભક્તજનના ગુણગાન. નંદને વરુણ હરી ગયા લઈ આવ્યા વૈકુંઠ રાય, જળ યમુનાના ઝીલતા મોહનજી વેણુવાય. વ્યાકુળ થઈ ગોપાંગના તજી ઘેર ભરથાર, અવળા વસ્ત્રો પહેર્યા કઈ માથે તે બાંધ્યા હાર. નયણે સિંદૂર સારિયા સેથે કાજળ રેખ, ભૂલી કંકણ હાથના ડોકે નાખ્યા કટીમેક. ગોપી વચ્ચે ગોવિંદ રમે ખેલે રાસલીલા સંગાથ, ચંદ્ર ખીલ્યો આકાશમાં તેવા શોભે વૈકુંઠનાથ. શંખચૂડ ત્યાં આવ્યો જ્યાં ગોપીઓ રમતી તી રાસ, શ્રી કૃષ્ણે તેને સંહાર્યા તેના નીકળી ગયા જીવને શ્વાસ. એમ કંઈક અસુરને પછાડ્યા જેની ગણનાનો નહીં પાર, એટલે નારદ આવ્યા કંસરાયને દરબાર. પાણી ચડાવ્યું કંસને ને કીધો અવળો ઉપદેશ, કંસે અક્રૂરને તેડાવ્યા એને અંતર જાગ્યો કલેશ. આવો પધારો અક્રૂર રાજ અમને પડ્યું તમારું કાજ, મામાજીનું કરો કામ આજ જાનીએ જતા વાળિયા રાજ. ગંગા જળ ઘોડા જોતરિયા અક્રૂરજી હરિપાસ સંચર્યા, જો શ્રી કૃષ્ણના ચરણે જાવ તો તેમના આલિંગન પાવ. સમી સાંજે ગોકુળ ગયા અક્રૂરજી શ્રી હરિને મળ્યા, કૃષ્ણજીને કહે એ તો વાત તમે મથુરા આવો મારી સાથ. માત તાતની લો સંભાળ કોઈ વાકો ન કરશે વાળ, સુણી કૃષ્ણ તૈયાર થયા થઈ વ્યાકુળ ગોપીનાર. નંદ જશોદાને કીધા પ્રણામ ગોપબંધુઓને રામ રામ, ગોપીઓની આંખે આંસુધાર વિનંતી કરતીને પડતી પાય. વલવલતી સૌ પૂઠે જાય કર કૃષ્ણના કર ગરીસાય, ઓધવ રૂપે મળશું ફરી એવું આશ્વાસન આપે હરી. કૃષ્ણ કહે કાકાજી જઈએ આપણે મથુરા ભેગા થઈએ, રથ જોડિયા હણહણતા તોખાર કીધી યમુના ઝટપટ પાર. તરુવર છાયા શીતળ શાંત રથ મધ્યાહન હે નિરાંત, અક્રૂરજી જળમાં સંચર્યા ત્યાં તો દીઠું અકળ સ્વરૂપ. ઊંચું જોઈને વિસામણ થાય એ તો અવતારી નવખંડમાય, સ્તુતિ કીધી કીધા પ્રણામ હાથ જોડીને માગ્યા વરદાન. ગર્ભવાસના દોહ્યલા દુઃખ મુક્તિ દેજો ને ચિરંજીવ સુખ, પ્રથમ મચ્છારૂપ ધરિયાને સમુદ્ર મધ્યે સાર, શંખાસુર માર્યો ને વેદ વાળ્યા ચાર. બીજે ઈચ્છારૂપ ધર્યું ને સમુદ્ર મથ્યો સાર, 14 ભુવનના નાથને ઘર લક્ષ્મીજી આવ્યા નાર. ત્રીજું વરારૂપ ધર્યું ને પ્રાણ વધ્યા અપાર, પૃથ્વી જતી રસાતલથી તમે લાગ્યા દેવ મુરાર. ચોથે નરસિંહનું રૂપ ધર્યું ભક્તના કરવા કાજ, હિરણ્ય કશ્યપને માર્યો પ્રહલાદને આપ્યું રાજ. પાંચમે વામન બન્યાને ભરી અલૌકિક 3 ફાળ, 3 ડગલા ધરતી લેતા બલિરાજા ચાપ્યો પાતાળ. છઠ્ઠે ફરસીને ફેરવી પરશુરામ ધર્યું નામ, પ્રદક્ષિણા પૃથ્વીની ફર્યા હણ્યા ક્ષત્રિ તમામ. સાતમે અસુર સુર અવતર્યા તમે ભક્તજન પ્રતિપાળ, રામ રૂપે પુત્ર દશરથ તણા રાવણનો કીધો કાળ. આઠમે શ્રી કૃષ્ણ અવતર્યા વસુદેવ કેરા તન, શ્રાવણ માસની અષ્ટમીને દર્શન પતિત પાવન. દેવકીની કુખ ઉજાડી યાદવ કુળ શણગાર, પાયે પદ્મ સોહામણા ઉદરે રેખાચાર. લાંછન ભાલે જળ હડે શોભે શ્રી દીન દયાળ, કાને કુંડળ રત્નના કંઠે વિજય વરમાળ. શંખ ચક્ર ગદા પદ્મ ધર્યા તંબુરે નારદ ગાય, દસમો લીધો શ્રી કૃષ્ણજીએ કલ્કી અવતાર. પૃથ્વી પાછળ ફેરા ફર્યા શ્રી લક્ષ્મીજીના ભરથાર. પહેલી પોળે પેસતા શુભ સુકન શ્રી કૃષ્ણ થયા,
મથુરા નગરીના સેવકો સત્કારવા સામા ગયા. કનક થાળે કેસર ચંદન લઈ કુબજા નારી સામી ગઈ. ભક્તિ ભાવે પૂજ્યા ભગવાન, નવયૌવનના દીધા વરદાન. યોગેશ્વરે ઊંચું જોયું દીઠું દિવ્ય સ્વરૂપ. બ્રહ્માજીએ પારખ્યું એ અગમ દેવી સ્વરૂપ. અક્રૂરે પણ ઓળખી લીધા એમને અવિનાશ. હાથ જોડ્યાને કહ્યું હું છું દાસનો પણ દાસ. મહેલે ચડી સામળીએ જોયું કંસે દીઠો કાળ. જેવી જેની ભક્તિ ભાસે દીઠા જમની ઝાડ. મેળીએથી મલ્લ દ્રુજ્યા આણી મનમાં ખેદ. મંડપ હેઠે પછાડ્યાને વળ્યો રાયને પ્રસ્વેદ. ગદા સરી ગઈ હાથથી ને વર્સ્યો જય જયકાર. ઉગ્રસેનને પાટે બેસાડ્યા અભય સોંપ્યા રાજ. માત પિતાને ભેટ્યાને આનંદ વર્ત્યો આજ. શ્રી કૃષ્ણ ઘેર ઓછવ થયો દીધા દાન ધર્મ અપાર. એ રીતે સૌ મંગળ થયું હરખ્યું સકળ સંસાર. અવંતી નગરી નામે ગામ સાંદીપની બ્રાહ્મણનું નામ. ભણવા મૂક્યા એમને ત્યાં સુદામા સ્નેહી ભેટ્યા જ્યાં. ગોરતણા આણી આપ્યા પુત્ર સકળ શાસ્ત્ર ભણ્યા બહુસૂત્ર. ગાય દોહતા ગોરાણી મળ્યા જોઈ કૃષ્ણ દોણી વિસર્યા. કૃષ્ણે કર વધાર્યા ત્યાં દોણી આણી આપી ત્યાં. કૃષ્ણ કહે ઓધવ સાંભળો વેગે ફરી ગોકુળ સંચરો. વળી વલોણે બોલે વાત નહીં જસોદા કરે વિલાપ. એ જ અમારો પ્રાણધાર એના વિના જીવન ધિક્કાર. કહે ગુરુ તું સાંભળ રાય નહીં અક્રૂર એ ઓધવ રાય. ઓધવ કરે વિવેક વિચાર શ્રી કૃષ્ણ આરોગે એવી વાર. 62 પાનની બીડી ધરી લવિંગ સોપારી એલચી ભરી. ઢાળિયા ઢોલિયા ચાપે પાય નંદના નંદન ઢોળે વાય. વાલે વિસારી વાટકી કૃષ્ણ વિસારી માતડી. જળ વિયોગે માછલી જેમ કૃષ્ણ વિના હું તરફડું તેમ. દૂધ માખણનું હું શું કરું કૃષ્ણ વિના શું કોને ધરું. મારે ઘેર તે નવલખ ગાય કૃષ્ણ વિના કોણ ચારવા જાય. ક્યાં જાઉં મારા રઘુ નિસાળ્યા ક્યાં જાઉં મારા કૃષ્ણ ગોવાળિયા. ક્યાં જાઉં મારા દિનના મણી ક્યાં જાવ રે બધા વ્રજના ધણી. ઓધવ આવ્યા થયા નિષ્પાપ હવે રહી નથી દુઃખની વાત. આપસમાં ભાંગી એક રાત કૃષ્ણ કથા ગહેતા ગઈ રાત. એટલે પ્રાતઃ કાળ જ થાય ધમધમ ગોપી ઘૂમતી જાય. હરિકથાના ગાયે ગીત ઓધવ જુએ એની પ્રીત. ઓધવ કહે છે સમરો દિન રાત નક્કી મળશે વૈકુંઠનાથ. ગોપી કહે ઓધવ સાંભળો હરિસંગાથે સગપણ કરો. હરિ સાથે શું કરવી પ્રીત માસી મારી એની રીત. અહીં ગોવાળે દીધી દોટ બગાસુરની મરડી ડોક. અધાસુર ઉર રાખ્યા હરી વનમાં વાગે છે બાંસુરી. ગોપી વડાવે ઓધવ વડે મથુરામાં શ્રી હરિ સંચરે. ગોપીઓના સંદેશા કહ્યા તે શ્રી કૃષ્ણજી સાંભળી રહ્યા. કનક કસ્તુરી કપૂર અગરતણા ઉકળ્યા છે ધૂપ. ચંદરવે મોતીની શેર હરિ પધાર્યા કુબજા ઘેર. વળી વળી અક્રૂર ચરણામૃત લે ચરણ રજ લઈ મસ્તક ધરે. કૃષ્ણ કહે કાકા સુણો વાત હસ્તિનાપુર લઈ ચાલો આજ. 5 પ્રાણી જેમ પામે સુખ મરણથી અધિક કુંતાના દુઃખ. હરિ હરિ કર્મ વિધાતા ગ્રહી મંદિરમાં અગ્નિ પ્રજ્વળી. વિલાપ કરતી કંસની નાર આવે છે મહિયર મોજાર. સાંભળજો તમે જરાસંઘ તાત તમારી દીકરી થઈ અનાથ. ક્રોધ ભર્યો જરાસંઘ જાય સેના તે સઘળી આગળ થાય. ધૂળ ઉડે સૂરજ ઢકાય ધરતી ત્રાળે ધમધમ થાય. કંઈક મળ્યા છે રાણા રાય જીતતો જીતતો આગળ જાય. રુધિર તણીતો નદીઓ વહી ત્યારે લડાઈ પૂરી થઈ. હાર્યો જરાસંઘ ભાગ્યો જાય કાળ યૌવન એની પૂઠે થાય. કાળ કહે મારું મોટું નામ મચ્છાપે જીતું સંગ્રામ. ગુફામાં પોઢ્યા છે મુચકુંદ પામરી ઓઢાડી બાલમુકુંદ. જાગ્યો મુચકુંદ વિસ્મિત થાય જોત જોતામાં બળી ભસ્મ જ થાય. ક્યારે થયો કૃષ્ણ અવતાર નિંદ્રામાં ખોયો અવતાર. 16 કળા પરિપૂર્ણ જ થાય શ્રીનાથજી પધાર્યા મથુરામાય. આગે યાદવ અતિ ગામ વસાવ્યા દ્વારમતી. આપણે તો છે ચિંતા ધણી જાળવનાર શ્રી ત્રિભુવન ધણી.
ભગવાન દુર્યોધનને ત્યાં ગયા ભક્તની કરવા સહાય. શ્રી કૃષ્ણને સંભાળ્યા દ્રૌપદીની રાખી લજ્જાય. સંસાર સાગર ડૂબતા જેણે જપ્યા હરિના નામ, અવિનાશી કુંવરી એમ ભણે તેના થયા પૂરણ કામ. આ દસમ સ્કંદ ભાગવતની કથાનો પાઠ કરીએ ખાસ, ભવના બંધનથી છૂટીએ ફરી થાય ન ગર્ભવાસ. માટે હેતે હરિને ભજો રાખો પૂરો વિશ્વાસ, ભક્તો છે દાસ ભગવાનના ને ભગવાન ભક્તોનો દાસ. તો બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા, લાલ કી જય.